ચાલો શરૂ કરીએ આજનો વિડીયો। વાટકો ભાખરીનો લોટ એડ કરીશું, 1 વાટકો બાજરાનો લોટ એડ કરીશું, અડધો વાટકો ચણાનો લોટ એડ કરીશું, કાપેલી મેથી એડ કરીશું, ઝીણી કાપેલી ડુંગળી એડ કરીશું, આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 લીંબુનો રસ અને 5 ચમચી તેલ એડ કરીશું। બધું મિક્સ કરી લઈએ। થોડોક સોડા એડ કરીશું। જરૂરિયાત પ્રમાણે પાણી નાખીને કઠણ લોટ બાંધી લઈશું। લોટ આપણો બંધાઈ ગયો છે। થોડો લોટ લઈને આ રીતના મુઠિયા વાળી દેશું। ઢોકળિયામાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું હતું। પાણી હવે ગરમ થઈ ગયું છે। તૈયાર થયેલા આ મુઠિયાને આપણે જારી ઉપર ગોઠવી દેશું। મુઠિયા પાણીની વરાળથી બફાઈ જાય તેને ઢાંકી દેશું। 25 મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેશું। 25 મિનિટ થઈ ગઈ છે। ઢોકળા આપણા સ્ટીમ થઈ ગયા છે। છરીએથી આ રીતના જોઈ લેવાના। છરીમાં લોટ આપણો ચોટે નહીં તો ઢોકળા સ્ટીમ થઈ ગયા છે। ઢોકળાને નીચે ઉતારીને ઠંડા થવા દેવાના। આ રીતના નાના નાના ટુકડા કરી લેવાના। હવે આપણે ઢોકળાનો વઘાર કરી લઈશું। 3 ચમચા વઘાર માટે તેલ નાખીશું। 1 ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી હિંગ, 2 ચમચી તલ, મીઠા લીમડાના પાન, કાપેલા ઢોકળાને એડ કરી દેશું। નાની વાટકી ખાંડ એડ કરીશું। સારી રીતના મિક્સ કરી લેશું। ખાંડ ઓગળી જાય ત્યાં સુધી પકાવીશું। હવે ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે। મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો। મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો। મળીએ ફરી નવા વિડીયો સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।